હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે મને થયું કે સરસ એવા લીંબુ માર્કેટમાં તાજા તાજા ફ્રેશ મળતા હતા. તો થયું કે ચાલો આપણે લીંબુનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ, અને એ પણ ગળ્યું અથાણું. તો એટલા માટે આ રેસીપી તમારા માટે. તો આપણે બનાવીશું આજે લીંબુનું ગળ્યું અથાણું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં આ 6 નંગ મોટા લીંબુ લીધેલા છે. હવે આ લીંબુને ધોઈને બરાબર રીતે કોરા કરીને સાફ કરી લીધેલા છે. તો હવે આમાં આપણે 2 ચમચી નમક અને પોણી ચમચી હળદર એડ કરીશું, અને આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું, અને આ લીંબુની અંદર કાપા લગાવી અને આ મિશ્રણને ભરી લઈશું. તો મિત્રો, આ અથાણું એકદમ ઇન્સ્ટન્ટ બને છે, અને આજે ને આજે તાજું ખાઈ શકો અને લોંગ ટાઈમ સ્ટોર પણ કરી શકો. એટલા માટે તમારા સામે આ રેસીપી શેર કરું છું. તો આ લીંબુને આથવાની બિલકુલ જરૂર નથી, આપણે ઇન્સ્ટન્ટ જ અથાણું બનાવીને તૈયાર કરીશું. મિત્રો, અહીંયા આ લીંબુને બિલકુલ આથવાના નથી, પણ તો પણ આપણે જે આથવાની રીતને પ્રોસેસ કરીને ચાલીશું, એટલે કે હળદર અને મીઠું આ લીંબુની અંદર ભરી દઈશું. તો આ રીતે કાપા લગાવી અને હળદર ને મીઠાવાળું આ મિશ્રણ આ લીંબુની અંદર એડ કરી દઈશું. હવે તમે કહેશો કે લીંબુ આથવાના નથી, તો હળદર અને મીઠું લીંબુમાં ભર્યું શા માટે? તો એટલા માટે કે આ લીંબુનું અથાણું આપણે સ્ટોર પણ કરી શકીએ, તો લાંબો ટાઈમ સ્ટોર પણ કરી શકો. એટલા માટે આ પ્રોસેસ આપણે અનુસરવી પડે, અને સ્વાદમાં એકદમ જ સરસ ટેસ્ટી બને છે. તો એકવાર આ ટ્રાય કરવા જેવું, જરૂરથી ટ્રાય કરજો, અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવું લાગ્યું તમને આ લીંબુનું અથાણું. એકદમ જ સરસ ટેસ્ટી બને છે, અને ખાવામાં શાક પણ ન હોય તો રોટલી સાથે આ અથાણું લેવાથી કે રોટલી બેની જગ્યાએ 4 પણ ખાઈ જશો. તો હવે કુકરમાં 2 ગ્લાસ પાણી એડ કરીશું. ત્યારબાદ એમાં આ રીતે નીચે એક કાંઠો મૂકી ઉપર ડબલ બોઇલિંગ માટે આ રીતે એક તપેલીમાં, નાની એવી તપેલી છે, એમાં આ રીતે આપણે બધા જ લીંબુ એડ કરી દઈશું, અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી કુકરને 2 સીટી લગાવી લઈશું. તો હવે બીજી બાજુ આપણે લીંબુનો અથાણાનો મસાલો બનાવી લઈએ. તો અહીંયા ગોળ લીધેલો છે, જે વજનમાં 400 ગ્રામ છે, અને જો વાટકીથી માપો તો આ 1 વાટકી ગોળ લીધેલો છે. આ બાઉલની અંદર આ બધો જ ગોળ આપણે એડ કરી દઈશું. અને ત્યારબાદ ઘરમાં રહેલું જે મરચું આવે છે, લાલ મરચું, 1 વાટકી એડ કર્યું છે, જે મીડિયમ તીખું છે. અને ત્યારબાદ આ મેથીઓ મસાલો એ ફૂલ ચમચી 3 ચમચી ભરીને એડ કર્યો છે. ઉપરથી આપણે થોડું એવું નમક એડ કરીશું, અને થોડી એવી હિંગ. હવે આને હાથથી જ મિક્સ કરી લઈશું, કારણ કે આની અંદર ગોળ એડ કર્યો છે, તો ગોળને હાથથી જ મિક્સ કરવો પડશે. તો આ રીતે જોઈ શકો છો, બરાબર આ મસાલાને મિક્સ કરી લઈશું, અને ત્યારબાદ આમાં 2 લીંબુનો રસ એ પણ એડ કરી દઈશું, અને પાછું થોડું એવું મિક્સ કરી લઈશું. મિત્રો, ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થાય છે આ લીંબુનું ગળ્યું અથાણું, અને ખાવામાં તો સ્વાદમાં ભાખરી, રોટલા, રોટલી, પરાઠા કે થેપલા કંઈ પણ હોય સાથે ખૂબ જ સરસ અલગ જ ટેસ્ટ આપે છે. અને બનાવવું પણ એટલું જ સહેલું છે, કારણ કે ફટાફટ બની જાય છે. એટલે જ્યારે લીંબુ એકદમ જ પાકા પીળા કલરના આવતા હોય એ ટાઈમ પર આપણે અથાણું બનાવી લેવું જોઈએ. તો હવે આ મસાલાને આપણે થોડીવાર રેસ્ટ આપીશું, અને ત્યારબાદ આપણે લીંબુ ચેક કરી લઈશું. તો આપણા લીંબુ એકદમ જ 2 સીટીની અંદર એકદમ સરસ ચડી ગયા છે. હવે આને 2 ચમચા તેલ મૂકી અને સાઈડમાં ગરમ કરી લઈશું, અને ત્યારબાદ આ લીંબુના ટુકડા તમને જેવા જોઈએ એવા ટુકડામાં તમે કાપી શકો. આવી રીતે આખા પણ કાપી શકો, અને આના ચપ્પુ વડે 2 ભાગ પણ કરી શકો. જેવા જોઈએ એ રીતે ટુકડા કરી લઈશું, અને આ સંભારની અંદર મિક્સ કરી લઈશું. તો હજુ પણ આને હાથથી જ મિક્સ કરવાનું છે, કારણ કે જ્યાં સુધી આ ઘટ્ટું છે ત્યાં સુધી આમાં ચમચી નહીં ચાલે, હાથે જ સરસ એવું મિક્સ થશે. અને ત્યાર પછી આ ગોળ જ્યારે એનું પાણી છોડશે ત્યારે એકદમ જ સરસ પતલો એવો ઘટ્ટો
ગ્રેવી તમારી તૈયાર થશે, એટલે રસો એકદમ બનીને તૈયાર થઈ જશે અને ત્યારે ઇન્સ્ટન્ટ આપણું સરસ એવું લીંબુનું અથાણું બનીને તૈયાર થશે. હવે જે તેલ ગરમ કર્યું હતું મેં એ ફૂલ ગરમ કર્યું છે, ફૂલ ફ્લેમે ફૂલ ગરમ કરી લીધેલું છે, ત્યાર પછી ઠંડુ પડી ગયું છે. હવે આમાં એ તેલ આપણે એડ કરી દઈશું અને આ રીતે હવે આને આપણે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ લાલ ચટક કલર છે. કાશ્મીરી મરચું પણ આપણે એડ કર્યું નથી, ઘરનું જ મરચું એડ કર્યું છે અને એકદમ સરસ એવો ટેસ્ટ પણ છે. ટેસ્ટમાં એકદમ બેસ્ટ. તો જરૂરથી બનાવજો. અને કેવું લાગ્યું મિત્રો તમને આ ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું? લીંબુને આથવાની પણ ઝંઝટ નહીં અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ જ ચટાકેદાર. એ તો તમે બનાવશો ને ત્યારે જ ખબર પડશે. તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવું લાગ્યું આ લીંબુનું અથાણું. અને જો ગમ્યું જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ અન્ય જગ્યાએ અન્ય સાઈડ પર મારા વિડીયોને શેર કરજો. અને ફરી આપણે મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.